આજે મેં વઘારેલી ખીચડીમાં લીલી મકાઈના દાણાનો વધારે ઉપયોગ કરી અને આ ખીચડી બનાવી. તો આ ખીચડી બનાવવા માટે મેં કુકરમાં તેલ લઈ અને એમાં રાઈ, ખડા મસાલા, હિંગ ઉમેરી આદુ મરચાંની પેસ્ટ સાંતળી લીધી. ત્યારબાદ મકાઈના દાણા, થોડા ગાજર અને થોડું બટેટું લઈ સાંતળી લીધું અને પછી એમાં હળદર, મરચું, ધાણા, જીરું અને ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી લીધા. ત્યારબાદ ચોખા અને મગની દાળને ધોઈ અને 10 મિનિટ પલળવા દીધી હતી, એ ઉમેરી દીધું અને એના પછી એમાં 3 ગ્લાસ પાણી ઉમેરી દીધા. સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી દેશી ઘી અને લીલા ધાણા ઉમેરી દીધા અને આને બંધ કરી અને 3 વિસલ થવા દીધી. એટલે સરસ મજાની સ્વાદિષ્ટ કોર્ન ખીચડી તૈયાર થઈ ગઈ.